भारत पूरी दुनिया में अपने लोकतंत्र मूल्यों और आदर्शों के लिए जाना जाता है। किसी भी लोकतंत्र के लिए निष्पक्ष चुनाव अनिवार्य होता है, एसेंशियल होता है। साथ ही ये भी अवश्य होता है कि सभी राजनीतिक दल के लिए लेवल प्लेइंग ग्राउंड यानी समान लेवल प्लेइंग फील्ड हो, सभी के पास समान रूप से संसाधन हो। ये नहीं कि जो सत्ता में है उनका रिसोर्सेस पर मोनोपोली हो, ये नहीं कि उनका मीडिया पर एक अधिकार हो, ये नहीं कि सत्ताधारी दल का संवैधानिक तथा न्यायिक संस्था जैसे आईटी, ईडी, इलेक्शन कमीशन, इन अपने दूसरे ऑटोनोमस बॉडीज पर प्रत्यक्ष अथवा परोक्ष नियंत्रण हो। दुर्भाग्य से जो पिछले दिनों में सुप्रीम कोर्ट के हस्तक्षेप के बाद जो इलेक्ट्रल बॉन्ड, चुनावी चंदा बॉन्ड के बारे में जो तथ्य निकलकर सामने आए वो बहुत ही चिंताजनक है, शर्मनाक भी है, क्योंकि इससे हमारे देश के छवि को ठेस पहुंची है। हमारे देश ने पिछले 70 सालों में निष्पक्ष चुनाव और स्वस्थ लोकतंत्र की छवि बनाई थी, उस पर प्रश्न चिन्ह आज उठ गया है। सुप्रीम कोर्ट ने जिस चुनावी चंदा बॉन्ड को इलीगल और अनकॉन्स्टिट्यूशनल कहा, उस स्कीम के तहत मौजूदा सत्ताधारी दल ने हजारों करोड़ रुपए से ज्यादा अपने अकाउंट में भर लिया है। और दूसरी तरफ साजिशन मुख्य विपक्षी दल का बैंक अकाउंट फ्रीज कर दिया गया है, ताकि हम पैसों के अभाव में बराबरी से चुनाव ना लड़े और ना लड़ पाए। ये सत्ताधारी दल द्वारा एक खतरनाक खेल है। इसके दूरगामी प्रभाव होंगे, क्योंकि अगर डेमोक्रेसी को इस देश में बचाना है तो लेवल प्लेइंग ग्राउंड होना चाहिए। ऐसा भी नहीं होना, चंद देशों में चुनाव हो रहे हैं, 99% वोट एक ही आदमी ले रहा है। ऐसा आपको तो मालूम हो गया रिसेंटली किन किन देशों में ऐसा हुआ है। तो ये भाजप चूंटणी समितिनी बैठक 22 मार्चे मळशे, बाकी रहेला राज्यना उम्मेदवारो पर थशे मंथन। गुजरात, आंध्रप्रदेश, सिक्किमना सहित उम्मेदवारो पर मंथन थशे। गुजरातनी चार बैठको पर पण उम्मेदवारोनी जाहेरात छे बाकी। कांग्रेसना बाकी उम्मेदवारोना मोटा भागना नाम थया फाइनल, गमे त्यारे जाहेर थई शके छे उम्मेदवारोना नामनी जाहेरात। कांग्रेसे गुजरातनी 10 बैठकोना नाम नक्की कर्या, राजकोटथी परेश धानाणी, साबरकांठाथी तुषार चौधरी, छोटाउदेपुरथी सुखराम राठवा अने पंचमहालथी गुलाबसिंह चौहाणनुं नाम थई शके छे जाहेर। बनासकांठाना जिल्ला एनसीपी प्रमुख भरत लिंबाचिया अने कांग्रेसना अशोक शाहे कर्या केसरिया, पूर्व केन्द्रीय मंत्री हरिचौधरीनी उपस्थितिमां कर्या केसरिया। आग ओकती गर्मी माटे तैयार रहेजो, हवामान विभागे आपी हीटवेवनी आगाही। पोरबंदर, गीर सोमनाथ, कच्छमां पड़शे काळझाळ गर्मी, 40 डिग्री आसपास पहोंच्यो तापमान। आगामी दिवसोमां 1-2 डिग्री तापमानमां थई शके वधारो।
મહેસાણાના બાવલું પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયો જુગારધામ. બાતમીના આધારે વહાણવટી ફાર્મહાઉસ નજીક પોલીસે પાડ્યા દરોડા. બે વિદેશી મહિલા સહિત 25 જુગારીઓ ઝડપાયા. 67 લાખનો મુદ્દામાલ જપ્ત. છોટાઉદેપુરમાં આજથી આદિવાસીઓના મેળાની શરૂઆત. રંગપુર ગામે હોળીનો પહેલો ભંગુરીયો મેળો યોજાયો. મોટી સંખ્યામાં લોકોએ મેળાની મજા માણી. મેળામાં સુખરામ રાઠવા ટીમલી તાલે ઝૂમ્યા. ઉત્તર પ્રદેશના અલીગંજ વિસ્તારમાં બાતમીના આધારે પોલીસે 36 કિલો ગાંજો ઝડપી પાડ્યો. પોલીસે કુખ્યાત આરોપી હામિદ હસનની કરી ધરપકડ. આરોપી પાસેથી એક બાઇક કબજે કર્યું. ઉત્તર પ્રદેશના પરૌલીમાં ગેરકાયદેસર હથિયારની ફેક્ટરી ઝડપાઈ. પોલીસે એક કુખ્યાત આરોપીની ધરપકડ કરી. આ ઉપરાંત 10 તમંચા, 1 બંદૂક સહિત હથિયાર બનાવવાનો મુદ્દામાલ કબજે કર્યો. આગ્રામાં ઘરની બહાર રમી રહેલી બાળકીનું અપહરણ બાદ હત્યા થઈ. પરિવારે બાળકી ગુમ થવા અંગે નોંધાવી હતી ફરિયાદ. અપહરણકર્તાઓએ 6 લાખ રૂપિયાની માંગી હતી ખંડણી. પરિવારે રકમ ન આપતા અપહરણકર્તાઓએ કરી હત્યા. રાજસ્થાનના અરાવલીની પર્વતમાળાના જંગલોમાં લાગી આગ. ઝડપથી ફેલાઈ રહેલી આગને લઈ લોકોમાં ભય. હજારો ઝાડ આગની ચપેટમાં. ઝડપથી આગ બુઝાવવાની માંગ. ઉત્તરાખંડના દહેરાદૂનથી અંદાજે 50 કિલોમીટર દૂર આસન બેરાજથી અનેક વિદેશી પક્ષીઓ પોતાના વતન પરત ફરી રહ્યા છે. શિયાળા દરમિયાન અનેક પક્ષીઓ સાયબેરિયા, ઓસ્ટ્રેલિયા, ભૂટાનથી ભારત આવે છે. ઉનાળાની શરૂઆત થતાં પક્ષીઓ પોતાના વતન પરત ફર્યા. બિહારના શેખપુરામાં દેશી દારૂના અડ્ડા પર પોલીસના દરોડા. બાતમીના આધારે પોલીસે કર્યા દરોડા. પોલીસે 15 લીટર દેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી. સમગ્ર મુદ્દામાલ કબજે કરી પોલીસે તપાસ હાથ ધરી. બનાસકાંઠામાં જિલ્લા ભાજપ પ્રમુખનું મોટું નિવેદન. કહ્યું કોંગ્રેસ હાર ભાળી ગઈ છે. કોંગ્રેસ કોમામાં છે. બની શકે છે કોંગ્રેસના ઉમેદવાર બદલાઈ શકે. ભાજપના ઉમેદવાર બદલાવાની ચર્ચા ઉપર કીર્તિસિંહ વાઘેલાનો પલટવાર. ભરૂચ છોટાઉદેપુરમાં સીઆર પાટીલે લીડનો ટાર્ગેટ વધાર્યો. 5 લાખના બદલે 6 લાખ મતની લીડથી જીતનું આહવાન કર્યું. કહ્યું કેટલાક લોકો બહુ કૂદકા મારે છે જેને શાંત પાડવાના છે. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો જોરશોરથી ચૂંટણી પ્રચાર શરૂ. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ગામડે ગામડે જઈ રહ્યા છે અને કરી રહ્યા છે પ્રચાર. કાર્યક્રમોમાં પરસોત્તમ રૂપાલાને મળી રહ્યો છે બહોળો પ્રતિસાદ. આ તરફ રાજકોટ કોંગ્રેસનું કાર્યાલય ખાલી ખમ જોવા મળ્યું. કોંગ્રેસના સંભવિત ઉમેદવારો તરીકે ડોક્ટર હેમાંગ વસાવડા અને હિતેશ વોરાના નામની ચર્ચા. આગામી દિવસમાં ઉમેદવારની જાહેરાત થાય તેવો જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો દાવો. જૂનાગઢ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લાડાણીને ટકોર. દિનેશ ખટારીયાએ હળવા અંદાજમાં કરી ટકોર. કહ્યું અરવિંદભાઈ હવે ભાજપ કહે એમ કરવાનું. પંથલી ખાતે ભાજપના જાહેર કાર્યક્રમમાં કરી ટકોર. નર્મદાના રાજપીપળાના ફરી એકવાર સીઆર પાટીલની સાદગી સામે આવી. કમલમના લોકાર્પણ કાર્યક્રમમાં સ્ટેજ પર પોતાના માટે અલગથી થયેલી સોફાની વ્યવસ્થા પર સીઆર પાટીલે નારાજગી વ્યક્ત કરી તાત્કાલિક સોફાને હટાવવાની સૂચના આપી. નર્મદાના રાજપીપળામાં 6 કરોડના ખર્ચે નવનિર્મિત કમલમ કાર્યાલયનું સીઆર પાટીલના હસ્તે ઉદઘાટન કરાયું. નવનિર્મિત કમલમ કાર્યાલયમાં મોટા પ્રમાણમાં ભાજપમાં ભરતી મેળો યોજાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ અને જિલ્લાના ઉચ્ચ હોદ્દેદારો હાજર રહ્યા. છોટુ વસાવાએ બનાવ્યું ભારતીય આદિવાસી સેના નામનું સંગઠન. છોટુ વસાવાએ કહ્યું સંપ્રદાય તાકાતોને રોકવા બનાવ્યું છે અમારું આ સંગઠન. લોકસભાની ચૂંટણીમાં પોતાના ઉમેદવાર ઉતારે તેવા એંધાણ. નર્મદા જિલ્લામાં પ્રવેશની માંગ સાથે ચૈત્ર વસાવાએ ખખડાવ્યા હાઈકોર્ટના દ્વાર. રાજપીપળા સેશન્સ કોર્ટે અરજી ફગાવતા ચૈત્ર વસાવાએ કરી હાઈકોર્ટમાં અરજી. આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. વડોદરા શહેરમાં શરૂ થયું પોસ્ટર વોર. સંગમ અને કારેલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના નાકા પર રંજનબેન ભટ્ટના વિરોધમાં લાગ્યા પોસ્ટર. રંજનબેન ભટ્ટને વડોદરા લોકસભા માટે 3જી વખત કરવામાં આવ્યા છે રિપીટ. વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવવાના સીસીટીવી સામે આવ્યા. 2 યુવાનો સીસીટીવી કેમેરામાં બેનર લઈને કારમાંથી ઉતરતા દેખાયા. ક્રાઇમબ્રાન્ચે બેનર લગાડનારની શોધખોળ શરૂ કરી. વડોદરામાં પોસ્ટર વિવાદ મામલે ક્રાઇમબ્રાન્ચની કાર્યવાહી. એક વ્યક્તિની અટકાયત કરીને પૂછપરછ હાથરી. સાવલીના જરૂદ પાસેથી અટકાયત કરી હોવાની ચર્ચા. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર મામલે યુથ કોંગ્રેસની કાર્યકારી પ્રમુખની અટકાયત. હેરી ઓડના પરિવારના સભ્યોએ પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો. મોટો ગુનો ન કર્યો હોવાનું તેમની બહેનનું રટણ. વડોદરામાં પોસ્ટર વોર મુદ્દે મનીષ દોશીનું નિવેદન. કહ્યું વડોદરામાં ભાજપમાં અસંતોષ. ભાજપે એમએલએને મનાવી લીધા. જનતાને કેવી રીતે મનાવશે. ભાજપે આત્મચિંતન કરવાની જરૂર. રાજકોટ મનપાના કોન્ટ્રાક્ટર અને
टीपर वन ना ड्राइवर वच्चे विवाद थयो। टीपर वन नो ड्राइवर वन लई मध्यप्रदेश भागी गयो। कॉन्ट्राक्टर ने पगार न चुकवता ड्राइवर वाहन लईने भागी गयो। सूरत नी ट्राफिक पुलिसे फूक्यू बुद्धिनु देवाड़ू। एम्बुलेंस ना चालक ने फटकारे ओवरस्पीड माटी दंड। गाड़ी चालक दंड रसीद लईने पुलिस भवन पहुंच्यो।